કે તમે કિયા તે ગમલા ઓરે તો મચકો ધારે રે તમે કિયા તે ગમલા ઓરે અચકો મચકો ધારે રે અમે અમદાવાદ શહેરના ગોરીરા અચકો મચકો ધારે રે અમે અમદાવાદ શહેરના ગોરીરા અચકો મચકો ધારે રે તમે દલડા લેધા ચોરે રાજ અચકો મચકો ધારે અમે નથી રે કોઈના દિલ તોડ્યા રાજ અચકો મચકો ધારે રે અમે નથી રે કોઈના દિલ તોડ્યા રાજ અચકો મચકો ધારે રે તમે પરણ્યા છો કે હજે વાંધા રાજ અચકો મચકો ધારે તમે પરણેલા દેખો વાંધા રાજ અચકો મચકો ધારે અમે નાના બાળકવાળા રાજ અચકો મચકો ધારે રે તમે કેટલા બાળકવાળા રાજ અચકો મચકો ધારે રે અમે એક બે ત્રણ ચાર પાંચ છ સાત અમે બધાએ જુવાનીએ અમે બધાએ જુવાનિયા વાંદા મચકો મચકો તારે રે તમને કેવા કેવા ગોરી ગમશે રાજ અચકો મચકો ધારે રે જાડા નહીં અરે વેરા એ નહીં કોબડા જણાય નહીં લુલા અરે લંગડા એ તમને કેવા કેવા ગોરી ગમશે રાજ અચકો મચકો ધારે રે જે સંગે અમારી ગાશે રાજ અચકો મચકો તારે જે સંગે અમારી ગાશે રાજ અચકો મચકો તારે મને ભાવશે તો ગાવા લાવીશ રાજ અચકો મચકો ધારે રે મને ભાવશે તો ગાવા લાવીશ રાજ અચકો મચકો ધારે રે તો પછી હાલરડા ગાવા ઘેર રે જો રાજ અચકો મચકો તારે એ તમે હાલરડા ગાવા આવજો રાજ અચકો મચકો ધારે રે અમે મુંબઈ થી ટુન ટુન બોલાવશો રાજ અચકો મચકો તારે એને સાબરમતીમાં પધરાવજો રાજ અચકો મચકો ધારે રે અમે હોડી રે લઈને પાછળ આવશો રાજ અચકો મચકો તારે અને અમે ટુનટુન ને પાછી કાઢિયાઓનો હોજો ઓહો અને તમારી સામે ફોટો ઊભી કરી દઈશું અને પંજાબનો ધારાસિંહ લઈને આમો લાવીને ભોગા કરી નાખશું પછી ભલે થઈ જાય એ બાબુભાઈ મારો ચલતી કહું છું ઓહો હો હો ગાઈ ગાઈને તમે ખૂબ જ ગાયો ગાઈ ગાઈને તમે ખૂબ જ ગાયો નહીં ગાવામાં મજા પડે તમારું ગાયેલું સમજાણું નહીં
કેસેટ રજૂ કરે છે લીધા લગનિયા. લાલ પીળી લાઈટો કરો લાડડો માં લીધા લગનિયા. એ કાળો છે કે ધોળો છે પણ લાડડો માં મણિરાજ બારોટના સ્વરમાં લીધા લગનિયા. એ કાળી કાળી વાદળી મૂવી મન ચાલે નીચેની દુનિયા લીધા લગનિયા. અરે અરે કાળી કાળી વાદળી મૂવી મન ચાલે લગ્ન ગીતો અને ફટાણાની એક નવી જ કેસેટ લીધા લગનિયા. આહાહા, એ અત્યાર સુધીમાં અનેક ગીતો સાંભળ્યા ભાઈ ભાઈ પણ હજી સુધી ચંદ્રેશભાઈ ભજન આહા લગન ગીત એ અમારા મિત્રોની ફરમાઈશ છે ની બાકી રહી ગયા છે. એ આજ મણિરાજભાઈ ને કહીએ હા કહી દઈએ એકાદી ભજનની ઝલક આપી ને મારો બાપલિયો પછી લગન ગીતમાં થોડીક વાર માટે હિલોળા કરાવો. હા હા હે? હા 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 એ પાછી લગનની સીઝન આવે છે. ભજન હા ભગત ઓહો અને જગત હા, હા. આને કાનો માત્ર ના હોય જ નહીં હોય જ નહીં કે કોણ ગાય છે કે ભગત એને કાનો માત્ર ન હોય. શું ગાશે ભજન આહા. સાંભળશે કોણ આહા. જગત મળશે અને એની ટિકિટ શું શું મફત ક્યાંય કાનો માત્ર નહીં લે. ક્યાંય કોનો માત્ર નહીં એને ભજન કહેવાતા હોય. ભજન એ આત્માનો ખોરાક છે અને જ્યારે ભજનની દુનિયામાં જતા હોય જેવો. એમાં જ્યારે એવું ચિત્ત લાગી ગયું હોય એ તંબુરાના તાલે રંગાઈ ગયા હોય બાય, ભાનુ બાય. કાકા ત્યારે કીધું છે રજકણ તારા રજળશે રજકણ તારા રજળશે અરે અરે રજકણ તારા રજળશે જે મરણમાં ઉડે રે બાજી છે હજુ તારા હાથમાં માટે ચેતી જા નર તું તે રામ ભજી લે તું પ્રાણીરા રામ ભજી લે તું પ્રાણિયા પછી ભજાશે નહીં આ કાયા થશે આ કુડી કાયા થશે જ્યારે તારી ખાટલામાં ખુરશીમાં બેઠે ડખળ વખળ ઓ પછી ખાટલે ગોદડે બેઠું રહેવાશે નહીં. એટલે માણસને કીધું છે તું આવ્યો છે જીવતરમાં જીવતર જીવી જાણ અને માટે તું થોડી વાર ભજનમાં રંગાઈ જા. કારણ જીવ તું શાને ફરે છે ગુમાનમાં એ તર રેવું ભાડાના મકાનમાં એ મનવા જીવ તું શાને ફરે છે ગુમાનમાં અરે રેવું ભાડાના મકાનમાં. હે જીવ તું શાને ફરે છે ગુમાનમાં તારે ભાડાના મકાનમાં રહેવાનું છે. આ બંગલો આ મિલકત છોડીને ગમે ટાણે તારે જવું પડશે અને ગમે એટલા તમે કોશિશ કરો વકીલ હોય વૈદ હોય ડોક્ટર હોય મિનિસ્ટર હોય પણ જ્યાં અહીંયાથી એમ રાજાનું વિમાન સ્વર્ગમાંથી ઉતર્યું અહીંયા કોઈની લોચ ના ચાલે કે લો 2 કરોડ રૂપિયા આપો 1 મહિનો મને જીવવા દો ભાઈ, ભાઈ. કોઈ દાડો નહીં જીવવા દે ગમે ટાણે જવું પડશે. એટલે ભગવાને આપણા પર નોટિસો મોકલી કેવી 4 નોટિસો મોકલી. હા ઘરમાં ફ્રીજ ચાલતું છે પંખા ચાલતા છે ટેપ ચાલતું છે રેડિયો ચાલતું છે તમે લાઇટ બિલ નહીં ભરો તો નોટિસ આવીને મૂકી જશે આહા. અને ત્યારે એ દંડ ભરશો ત્યારે તમારા દોરડાના ધણીર થશે. જેવો. પણ ભગવાને આટલા હજારો વર્ષો સુધી પ્રકાશ મોકલ્યો સૂર્ય તપી રહ્યો હોય પણ કોઈ દી હવારના પરમાં તમે સૂર્યનારાયણને પગે નહીં લાગ્યા હોય પણ પેલો દોયડો કાપી જાય એક તો દંડ ભરો પાછા સાહેબને કગરો સાહેબ ગમે તે કરો. ત્યારે ભગવાને નોટિસો મોકલી 4. કેવી પહેલી નોટિસ એવી મોકલી કે આપણા માથાના બાળને ધોળા કરી નાખ્યા એટલે સમજી જાવું કે આપણી નોટિસ આવી ગઈ. આહા આમાં ઘણા નોટિસ વાળા બેઠા છે ચંદ્રેશભાઈ. આહા કેટલા નાવાની છે નોટિસ વગરના બેઠા હશે. એ તૈયારી વાળા આમાં હશે ઘણા લાયસન્સ વાળા બેઠા હશે. કેટલા લેવાના છે ઘણા લાયસન્સ વગરના બેઠા હશે. એ કેટલા રિન્યુ કરાવવાના છે. પહેલી નોટિસ ભગવાને મોકલી માથાના બાળને ધોળા કરી નાખ્યા તો માણસ બજારમાં જઈ બ્યુટી પાર્લરમાં બેહીન કૂચડો ફેરવીને કાળા કરી નાખ્યા. લે હાલ ભગવાન કે પહેલી નોટિસ મારી ફેલ ગઈ. ભગવાને આપણા પર બીજી નોટિસ મોકલી. કેવી
બીજી નોટિસ, હા આંખમાં જમરો આપ્યો, હા મોતીઓ આપ્યો, અંધારા આવવા મળ્યા કે હવે તું સુધરી જા, હવે તું ભજનમાં રંગાઈ જા, તારી બીજી નોટિસ મોકલું છું. હા તો માણસ દવાખાનામાં જઈને ચશ્મા પહેરીને જોવા મળ્યો. લે લે ભગવાન કે બીજી નોટિસ છે મારી ફેલ ગઈ. એ બિલકુલ ફેલ. આ માણસ હજુ મારું નામ નહીં લેતો. હા ભગવાને ત્રીજી નોટિસ મોકલી. એ કેવી? કેવી? દાંત પાડી નાખ્યા, દાઢી પાડી નાખી, બોખલી ડોહી કરી દીધી, બોખલો ડોહો કરી દીધો કે હવે સુધરી જા, આ તારી ત્રીજી નોટિસ છે. હા તો માણસ બજારમાં જઈને દવાખાનામાં જઈને ચોકઠું પહેરીને 4 દાડાના હુકાલા દવા ખાવા માંડ્યો. લે લે ભગવાન કે ત્રીજી નોટિસ મારી ફેલ ગઈ. બિલકુલ ફેલ. ભગવાને ચોથી નોટિસ મોકલી આપણા પર, છેલ્લી. કેવી કેવી? કે હવે સુધરી જા, તારી છેલ્લી નોટિસ. હા કેવી? કાનમાં બેરો કરી નાખ્યો કે હવે તું બેરો થઈ ગયો, તારી છેલ્લી નોટિસ આવી ગઈ, હવે તો સુધરી જા. તો માણસ ખીચામાં 2 પેન્સિલિયા પાવર નાખીને મશીન નાખીને સાંભળવા મળ્યો. લે લે. ભગવાન કે 4 નોટિસો મોકલી, આ માણસને કેમ સમજાવું? ભગવાને મીટિંગ ભરી, હા હા એમ રાજાને બોલાવ્યા અને કે આ માણસ મારું નામ લેતા નથી, આ ખાતું તમે સંભાળી લો. એમ રાજા પાડો શણગાર કરી તૈયાર બની અને હાઈવે રોડ ઉપર ઉભા રહ્યા કે બેટા આવો, તમારી ટાટા સુમો, શીરો ગાડીઓ ને એર કન્ડિશન વાળી ગાડીઓ આવો, ચકણા ખબર ભમાઈને પડે. એક્સિડન્ટ કરું છું કે નહીં, સીધો બાવળી અમય. હા. ત્યારે કોઈ ધીરી ગાડી હાંકો, અરે મધરી મધરી હાંકો, અરે ધીરે ખટારો હાંકો, તમે ધીરી રિક્ષા હાંકો, તમે ધીરી મારુતિ હાંકો, મારો રામ ગાડી વાળો, મારો સતગુરુ ગાડી વાળો, અરે ધીરી ધીરી હાંકો, મધરી મધરી હાંકો, ધીરી ધીરી હાંકો, અરે મધરી મધરી હાંકો, મારો રામ ગાડી વાળો, મારો સતગુરુ ગાડી વાળો. મારો રામ રુદિયાની મોય રે, મારો સતગુરુ રુદિયાની મોય રે, મારો રામ રુદિયાની મોય રે, મારો સતગુરુ રુદિયાની મોય રે, તું કઠેર ઢૂંઢવા જાવ રે, જાવ રે, કઠેર ઢૂંઢવા જાવ રે, જાવ રે, કઠેર ઢૂંઢવા જાવ રે, જાવ રે, રામ રુદિયાની મોય રે, મારો સતગુરુ રુદિયાની મોય રે, તો કઠેર ઢૂંઢવા જાઓ, જાઓ, કઠેર ઢૂંઢવા જાઓ, જાઓ. સિંગર કેસેટ રજૂ કરે છે લોકગીતોની નવી જ કેસેટ પાંજરાનો પોપટ. મણિરાજ બારોટના સ્વરમાં પાંજરાનો પોપટ. એ મારી લીલી વાડી માં લેબો કે લેબો લચકે છે, મારે લેબોડા લો મેન ઝુમે કે લેબો લચકે છે. આજે જ વસાવો પાંજરાનો પોપટ. રામ રુદિયાની માં સતગુરુ ગાડી વાળો, ધીરી ગાડી હાંકો, મધરી મધરી ગાડી હાંકો, મારો રામ ગાડી વાળો. એમાં ચંદ્રેશભાઈ ઓહો એવી એક ફરમાઈશ આવી છે બોલો બોલો. કે જ્યારે તમે વીંછડો ગાયા, હા. સોનાની સાબલડી, હા, હા. એ સિંગર કંપની ગુલુભાઈ ચાવલા એમની કંપની ભાઈ, હોય, ભાઈ. અને એમાં સોનાની સાબરડીમાં તમે વીંછડો તો ગાયા, પણ આ વીંછડાની વેદના એટલે કેવી? કેવી? કારણ કે આમાં ઘણાને વીંછડો કરડ્યો છે, હા. કોઈને ડંખ માર્યો છે, હા. કોઈને ઝેર ચડ્યું છે, એ કોઈને ઉતર્યું છે, હા હા. પણ એ વીંછડાની વેદના એવી છે કે લગ્ન જીવન છે. કેવું? તમને એમ થતું હશે કે વીંછડો લગ્ન જીવન ના હોય, પણ ખરેખર વીંછડો લગ્ન જીવન છે. હોય હોય. કેવી રીતે? કે એક ગણપતિ બાપાનું મોટું મંદિર હતું, હા હા હા. અને એ મંદિરમાં 4 ચોર ચોરી કરીને ભાગ પાડવા બેઠા.
ચોર ભાગ પાડવા બેઠા. અને ભાગ પાડતા પાડતા ચોરની નજર ગણપતિ બાપાની મૂર્તિ સામે જઈ. હા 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 હા. ઓહો હો, શું ગણપતિ બાપાની મૂર્તિ! હા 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 હા. એ મોટું મોટું નાક, એ હુપડા જેવા કાન, ઝીણી ઝીણી આંખો, એ મોટું ગાગર જેવું પેટ, ઝીણા ઝીણા પગ, ઉંદેડીનું વાહન. અને એમાં ગણપતિ બાપાનું મોટું પેટ ભાળી ગયો. પેટ અને એ પેટમાં હોપારી જેવડી ડૂંટી ભાળી ગયો. લે આલે ડૂંટીમાં આંગળી નાખી, નાખી. એમાં વીછી બેઠો તો લે આલે ટસકાયો, એકદમ આંગળી ખીચી લીધી. ઓલા 3 ચોર કેલા શું થયું કે ગણપતિ બાપાની ડૂંટી કઈ ટાઢી, કઈ ટાઢી, નાખ નાખ એ નાખ, જવા દે, જવા દે. બીજાએ આંગળી નાખી, એને ટસકાયો, હા. એને એકદમ આંગળી ખીચી લીધી. ઓલા બીજા 2 જણા કે સાચી વાત. હા હા. અરે હવે કેવી સાચી વાત, કેવી ટાઢી! જેમ થર્મોસ માંથી ગુલ્ફી કાઢો, ટાઢું ટાઢું લાગે એવી ટાઢી. નાખ નાખ નાખ, જવા દે, નાખ. જવા દે. ત્રીજાએ આંગળી ઘાલી, એને વિશે ટચકાયો, આહા. એને આંગળી ખીચી લીધી. ચોથો કેલે હાવ સાચી વાત, ગણપતિ બાપાની ડૂંટી આટલી બધી ટાઢી. આહા. અરે કેવી ટાઢી, તું નાખી તો જો, જણા બરફમાં આંગળી ડબોળતા હોય એવી લાગે કે. નાખ નાખ, જવા દે, જવા દે. જવા દે, તું જવા દે. ચોથાએ આંગળી નાખી, એને વિશે ટચકાયો, એને આંગળી ખીચી લીધી. ચારે વીછી ટચકાયા, પણ કોઈએ કોઈને કીધું નહીં કે આમાં વીછી બેઠો છે એટલે આંગળી ના નાખતો. એમ આપણો દાદો હશે આપણા બાપને નહીં કે, નો જ કહે. આપણો બાપ આપણને નહીં કે, હા. આપણે આપણા છોકરાને નહીં કહીએ કે લગ્ન કરવામાં મજા નથી, બધા વીછી ટચકાવો, એ ટચકાવો, ટચકાવો. હા, એવા વિછોડાની વેદના થતી હોય, પણ એમાં જયારે લગ્ન જીવન ગવાતા હોય અને એ લગ્નના જીવનના ગીતો ગવાતા હોય, ભાઈ ભાઈ. પીઠી ચોળાતી હોય, હા હા. સોળે સજી શણગાર, હા હા. સરખી સરખી સહેલીઓ જે હો. એને વિદાય કરતા હોય, હા. પણ એ લગ્નમાં વિદાય ગીતો ગવાતા હોય. અને પણ જ્યારે લગ્ન થયા પછી બજાર ફરવા જતા હોય, ગામડેથી બજાર ફરવા આવ્યા હોય, સિટીમાં પિક્ચર જોવા આવ્યા હોય, અને એમાં ત્યારે પોતાની પરણેતર બૈરીએ એના ધણીને એટલું જ કીધું હતું શું? કે તમે હીરા ઘસો છો. હા હા. આમાં ટ્રેક્ટર ચલાવતા હશે કોઈ, હા, હા. કોઈ મારુતિ ચલાવતા હશે, કોઈ ખટારા. કોઈ રિક્ષા ચલાવતા હશે, હા, હા. કોઈ શું ચલાવતા હશે, હા, એ ખબર એની નહીં. કોઈને ખબર નહીં એ હોય. ખબર નહીં હોય. પણ છતાં એની પરણેતર બૈરીએ એના ધણીને એટલું જ કીધું હતું કે શું કીધું? કે જિંદગીમાં તમે કેટલું રે કમાણા એનો જરા સરવાળો માંડજો. જિંદગીમાં કેટલું રે કમાણા જરા એનો સરવાળો માંડજો. જિંદગીમાં કેટલું રે કમાણા હવે એનો સરવાળો માંડજો. આમાં બનાવી કોઈ હોનેરી ખાટ જગાઈનો સરવાળો માંડજો. જિંદગીમાં કેટલું રે કમાણા હવેનો સરવાળો માંડજો. જિંદગીમાં કેટલા હીરા ઘસા જગાઈનો સરવાળો માંડજો. જિંદગીમાં કેટલા હીરા ઘસા જગાઈનો સરવાળો માંડજો. જિંદગીમાં કેટલા ટાયર બદલ્યા હવેનો સરવાળો માંડજો. જિંદગીમાં કેટલા પંચર પાડ્યા હવેનો સરવાળો માંડજો. એક નુગરાનો સંગ છોડી દો હવેનો સરવાળો માંડજો. નુગરાનો સંગ છોડી દો જગાનો સરવાળો માંડજો. જિંદગીમાં કેટલી થેલીઓ તોડી જગાનો સરવાળો
જિંદગીમાં કેટલી બાટલી ફોડી એનો જરા સરવાળો માંડજો જિંદગીમાં કેટલા પિક્ચર જોયા હવે એનો સરવાળો માંડજો જિંદગીમાં કેટલી ગુટકા ખાધી હવે એનો સરવાળો માંડજો જિંદગીમાં કેટલા ખાડા ખાધા હવે એનો સરવાળો માંડજો જિંદગીમાં કેટલા ખાડા ખાધા હવે એનો સરવાળો માંડજો જિંદગીમાં કેટલી દાબેલી ખાધી એનો તમે સરવાળો માંડજો જિંદગીમાં કેટલું એક માના હવે એનો સરવાળો માંડજો જિંદગીમાં કેટલું કમાણાનો સરવાળો માંડજો અને કેટલું કમાણામાં ઘણા કોઈ બંગલાવાળા બેઠા હશે ઝૂંપડાવાળા બેઠા હશે સાયકલ ચલાવવાવાળા બેઠા હશે ભાઈ રિક્ષાવાળા બેઠા હશે મારુતિવાળા બેઠા હશે પણ એની બૈરી અને ધણીને એટલું કીધું કે જિંદગીમાં તમે કેટલું કમાણાનો સરવાળો માંડજો ત્યારે એના ધણીએ એટલું જ કીધું હતું કે જો જિંદગીમાં તારા પ્રેમને ખાતર એ ટાણે હું હીરા ઘસતો હતો અને એ ટાણે હું લવ લેટર લખતો કેવા પીંપળાનું પાન દોર્યું હોય હોહરવું તીર નાખ્યું હોય નીચે લખે તારો ચંદ્ર ચકોર હા એવા પ્રેમ પત્રો લખતી હતી અને એ ટાણે જ્યારે એનો ધણી માર મારતો હોય ત્યારે એની બૈરી એટલું જ કીધું કે જ્યારે તમે મધરો પીતા હોય અને આટલો મને માર મારો છો જ્યારે નવા લગ્ન કર્યા ત્યારે તમે મને કેવું સારું રાખતા હતા નવી બંગડીઓ લઈ આપતા નવી હાડીઓ લઈ આપતા બગીચામાં ફરવા લઈ જતા પિક્ચર જોવા લઈ જતા અને હવે ચાર છોકરાની માવેતર બનીને હવે તમે મારા પર પ્રેમ ઓછો કરી નાખ્યો હવે મને માર મારો છો ત્યારે એના ધણીએ એટલું જ કીધું હતું કે ત્યારે નવા લગ્ન કર્યા ત્યારે હું તને એટલું સારું રાખતો હતો પણ મારા ભાઈબંધી જ્યારે પાર્ટી હતી એ ટાણે મારા ભાઈબંધે મને એટલું જ કીધું કે આજ જો તું નહીં પીવે તો તારી પરણેતર બૈરીની સોગન છે અને તારો પ્રેમ મેં ના તોડ્યો તારા પ્રેમના સોગન પાળવા માટે મારે પીવો પડ્યો પીધા પછી જો મારી હાલત શું થઈ એ તને સંભળાવું જિંદગીમાં કેટલું કમાણો સિંગર રજૂ કરે છે મણિરાજ બારોટના સ્વરમાં હુડો લ્યો એ હુડો લ્યો રે હુડો લ્યો મારા વરવડ ભાઈઓ હુડો લ્યો એ હુડો લ્યો રે હુડો લ્યો મારા માલધારી ભાઈઓ હુડો લ્યો તરણે મેળે રે મારા દૂધ મળી જાયો હુડો આજે જ વસાવો સિંગરની લોકગીતોની નવી કેસેટ હુડો લ્યો મેં થોડો પીધો ઘણો ચડિયો રે મધરો દારૂડો મેં કેસે મેં થોડો પીધો ઘણો ચડિયો રે મધરો દારૂડો મેં કેસે મને પેલી રે દારનો પાડો રે મધરો દારૂડો મેં કેસે મેં શેતરિયા ડાળા મેલ્યા રે મધરો દારૂડો મેં કેસે પછી શેતરિયા ડાળા મેલ્યા રે મધરો દારૂડો મેં કેસે મેં થોડો પીધો ઘણો ચડીજો રે મધરો દારૂડો મેં કેસે મારા ભાઈ બંધે પરમારીને પાડો રે
અધરો દારૂડો મેં કેસ મેં કડલા વેચીને દારૂ પીધો રે અધરો દારૂડો મેં કેસ મેં કડલા વેચીને દારૂ પીધો રે અધરો દારૂડો મેં કેસ એવા લઠામાં મનડા તારા શું મોયા રે અધરો દારૂડો મેં કેસ એવા લઠામાં મનડા તારા શું મોયા રે અધરો દારૂડો મેં કેસ અધરો દારૂડો મેં કેસ ત્રીજો પિયાલો મને પાજો રે અધરો દારૂડો મેં કેસ હવા લઠામાં મનડા તારા શું મોજા રે અધરો દારૂડો મેં કેસ જરી દારૂડામાં તું શું કર માનો રે અધરો દારૂડો મેં કેસ મને બીજા પિયાલે થોડો ચડીજો રે અધરો દારૂડો મેં કેસ મને બીજા પિયાલે થોડો ચડીજો રે અધરો દારૂડો મેં કેસ મને ચોથો પિયાલો મારો રે અધરો દારૂડો મેં કેસ મને ચોથો પિયાલો મારો રે અધરો દારૂડો મેં કેસ મને ચોથા પિયાલે ઘણો ચડીજો રે અધરો દારૂડો મેં કેસ મને ચોથા પિયાલે ઘણો ચડીજો રે અધરો દારૂડો મેં કેસ થોડો પીધો ઘણો ચડીજો રે અધરો દારૂડો મેં કેસ પછી બૈરીને માર ઘણો મારીજો રે અધરો દારૂડો મેં કેસ પછી બૈરી સરિયાએ ના કેવા પછી બૈરી સરિયાએ વા ઉડે રે અધરો દારૂડો મેં કેસ પછી બૈરી સરિયાએ ના ઉડે રે અધરો દારૂડો મેં કેસ ભલે ભલે મોડાની મુવાડીઓ થોડો પીધો ઘણો ચડીજો રે અધરો દારૂડો મેં કેસ મને ચોથો પીરા લોયા પાયો
મારી આખી જાત વેચીન દારૂ મેં બધો ખેતર વેચીન દારૂ મેં બધો બૈરીની કમાણી પર પીધો રે મધરો દારૂડો મૂકે છે જ્યારે થોડો પીધો હોય ઘણો ચડ્યો હોય જિંદગીમાં કેટલું કમાણા એનો સરવાળો માંડજો ત્યારે એને સરવાળો માંડ્યો હોય કે જિંદગીમાં કેટલું કમાણા એનો સરવાળો માંડજો ત્યારે દીકરી એના લગ્ન ગીતો યાદ કરવા લાગી કે આ જ્યારે મવડાની મુવાડીઓ પર ચડી ગયો હોય અત્યારે મને માર મારતો હોય ત્યારે એ બૈરી પોતાના પતિને તો નહીં પણ એના મા બાપને કહેવા લાગી કે મેં એક હારું જાણીને હગું કર્યું હતું હારું જાણીને પ્રેમ લગ્ન કર્યા કોલેજમાં જાતી હોય ટ્યુશનના બાને જાતી હોય બેનપણીના બાને જાતી હોય અને બારોબાર કટકો ભાગી ગયો હોય એવો કાળજાનો કટકો એ ત્યારે નાનો કાળજાનો કટકો કઈ દીકરીને કહેવાય કઈ આહા હા કાળજાનો કટકો હે દીકરીને કહેવાય આહા મા બાપના કયા મરે રહેતી હોય મા બાપનું કેવું માનતી હોય હે અને મા બાપે જ્યાં નક્કી કર્યું હોય ત્યાં જ લગ્ન કરવાનો આગ્રહ રાખે એને એવી દીકરી કાળજાનો કટકો કહેવાય ફટકો કને કે ફટકો એ નક્કી નહીં પછી પણ એવી દીકરીને કાળજાનો કટકો કહેવાય આ કટકો દાબેલી ખાતો જતો રહ્યો હોય પકોડી ખાતો જતો રહ્યો હોય 2 લાખ રૂપિયા બાપના લઈને બારોબાર ભાગી ગયો હોય અને ચાંદલો એ પતિ પરમેશ્વર કહેવાય છતાંય બસમાં બેઠી હોય ચાંદલો કેવી રીતે માગે ભૂકા કાઢ નાખ્યો લાવો છે રખ તમારો ચાંદલો બેનપણી પાસે માગે એવા જ્યારે લગ્ન ગીત યાદ કરી રહોડામાં બેઠી બેઠી રુદન કરતી હોય કેવા અને કેવા કેવા ગીત ગાતી હોય હા કેવા હિયાવડા મંદિરમાં હું તો એકલી રેલો હિયાવડા આવડા હવડા મંદિરમાં હું તો એકલી રેલો કેમ કરી મારા કેમ કરી મારા કેમ કરી મારા કેમ કરીને કેમ કરી મારા દખના દાડા જાય રે આવડા હે મંદિરમાં હું તો એકલી રેલો એ આવડા હે મંદિરમાં હું તો એકલી રેલો તમે રે શયરું મોલી સામોટી રે લોલે તમુ રે શયરું મોલી સામોટી રે લો ખેલવા મારે ખેલવા મારે ખેલવા મારે ખાંડા નયા ખેલ રે મારા પંડા હશે તો પાસા આવશું રે લોલ એ મારા પંડા હશે તો પાસા આવશું રે લોલ એ આવડા મંદિરમાં હું તો એકલી રે લોલ કેમ કરી મારા
આવતા હે મંદિરમાં હું તો એકલી રે લોલયે આવતા હે મંદિરમાં હું તો એકલી રે લોલ ભલે ઢોલીડાના ઢોલ ગયો બાપો બાપો સિંગર કેસેટ રજૂ કરે છે દયા તારા નામની. ભક્તિ ના માર્ગ હાચાર મનવા પાપ ના માર્ગ ખોટા રે. મણિરાજ બારોટના સ્વરે લોકપ્રિય ભજનોની નવી કેસેટ. હું તો ભજુ માળા પ્રભુની ભજન નો રંગ લાગ્યો. આજે જ વસાવો દયા તારા નામની. હરણા તારી ડોકમો હરણા તારી ડોકમો હને હું પેરાવું ઘુઘર માળ રે હોન લે મઠાવ તારી શેંગડી જ રે અરે રે મારા સાગણ ને પાસો રોપ હન ખેદડા રે વાડીન બાવળિયાન રોપ એ ખોદાવો વણ જારાની વાવરે દરબાર ઝુલારા દેખવાર હો ચોર ના મેળે રાજો એક વારે હો ચોર ના મેળે રાવજો જો પંકજભાઈ તમારું સાઈડ ધામ જો બળદેવગીરી આહા વસરમ ભુવા જો દરબાર દુલારા એક વાર પાટણ ના મેળે રાવજો એક વાર થરા ના મેળે રાવજો એક વાર કોહના મેળે રાવજો એક વાર બાલવાના મેળે રાવજો
રાર રે દરબાર દુલારા દજવાર હો જોર ના મેળે રાવજો એક વાર કંબોય ના મેળે રાવજો એક વાર દેલમાળ ના મેળે રાવજો એક વાર વઢિયાર ના મેળે રાવજો એક વાર ચુવાળ ના મેળે રાવજો જો ભરત તારું ઢોલક જો બાપુ હા સાંકડી શેરી મને શિંગોડા વાયા મને શિંગોડાની મમતા લાગે એ શેલ મને શિંગોડા વેણવા દેજો એ શેલ મને શિંગોડા વેણવા દેજો ઘોડા હવીનો તો તમે ઘરે રાવીનો મારા પરણાજીને પૂછવા દેજો કે શેલ મને શિંગોડા દેણવા દેજો એ શેલ મને શિંગોડા વેણવા દેજો ઢોલ વાગ્યો હોય સુરા બાથીજીનો રાહડો ગવાતો હોય અને એમાં જો લગ્ન ગીત ગવાતા હોય અને લગ્ન ગીત પછી હું ભાવના બેન તમારી સામે હે જેટલી હોય એટલી ફરમાઈશ પૂરી કરી દેવી છે લગ્ન ગીત ગવાતા હોય દીકરી હારે જાતી હોય
તો પહેલાના જમાનામાં એવા ગીત ગવાતા કે દીકરી તે એક પારકી થાપણ કહેવાય, દીકરીને ગાય દોરે તે જાય, ચકલીઓના માળા કહેવાય ક્યારે ઉડી જાય. એ વખતમાં આવા લોકગીતો ગવાતા, દીકરીના ગીતો આવા ગવાતા. પણ અત્યારે જમાનો ફરી ગયો એટલે એ ફરી ગયું. અત્યારે તો ધાબા પરથી, બાથરૂમમાંથી, બગીચામાંથી, કોલેજમાંથી દીકરીને ફાવે તે જાય અને ગમે ત્યાં જઈને પાણીપુરી ખાય, એ ખાટી બનાય, તીખી બનાય, પણ બનાય. એવા કાજાના કટકા હારે ગયા હોય, છૂટકેશો હોટા નાઠા હોય, એસટી ડેપોમાં ભાગ્યા હોય, ગમીએ રોકાતા હોય, પણ એ કાજાના કટકા કેવી રીતે જતા હોય. પણ જૂના જમાનાની જે દીકરી હારે જતી હતી એને એક બે ચાર લોકગીત ગઈ, લગ્ન ગીત ગઈ, પછી હું ભાવના બેન તમારી સામે આવી જઈ. એ લગ્ન ગીત એવા ગવાતા, એના મા બાપ દીકરીને શિખામણ આપતા કે દીકરી તું હાહરીમાં જાય તો તારા મા બાપની આબરૂ વધારજે, તારા મોટા ભાઈની આપણું ખાનદાન ઉજળું કરી બતાવજે. એ ટાણે દીકરીના લગ્ન ગીત કેવા ગવાતા હતા કે બેનડી તમે સાસરિયામાં જો તો હે આપણા જવાર રે મોટો ના છોરું મોન દેજો. બેનડી તારી સાસુ ને તારી માડી કઈને બોલાવજે રે. બેનડી તારા સસરા ને તારા બાપા કઈને બોલાવજે રે. ભેનડી ચાંદલિયો ઉગ્યો આજ હરણ્યું યાથમ્યું, મોટો ના છોરું મોન દેજો. હે દીકરી તું સાસરેમાં જાય તો તારો કુળ ઉજળું કરી બતાવજે, તારા મા બાપની ઇજ્જત આબરૂ મોટી વધારજે. એ ટાણે એવી દીકરીને જ્યારે વિદાય કરતા હોય અને હાહરે જાતી દીકરીને સરખી શેરીઓ વળાવવા જાતી હોય, રૂમઝૂમ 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 ઝાંઝર ખણકતી હોય, ચૂડલો પહેર્યો હોય અને એ ગાડા હોય. પહેલાના વખતમાં ગાડામાં બળદીએ ઘૂઘરા બાજ્યા હોય, બળદીએ દોડતો જતો હોય અને એના મા બાપ મીટ માંડીને જોઈ રહ્યા હોય અને દીકરીને એક નરકી જોઈને જાણે વાદળી વરસતી હોય અને કેવા ગીત ગાતા હોય, પાછા વળીને આવતા હોય. એનો બાપ ભીતે ભીતે રડતો હોય, એની માં ભીતે ભીતે રડતી હોય, સરખી શહેરો રુદન કરતી હોય, કેવી રીતે ગીત ગાતા હોય. આજ મારા ભાતાના ભતવાર રે, મારી દીકરી હાલી સાસ રે, મારા રોટલાના ઘડનાર રે, બેની હાલી સાસ રે. આજ મારા પાણીના ભરનાર રે, દીકરી હાલી સાસ રે. આજ મારા પાડાના પાનાર રે, દીકરી હાલી સાસ રે. આવા ગીત ગવાતા દીકરી હારે જતી હોય. પણ એમાં જયારે એ દીકરીને જયારે હોટીએ રમવા લઈ જતા હોય, એમાં જયારે ઉત્તર ગુજરાતના જે લેકાથી જે દીકરીને હાહરે જતી હોય અને હાહરિયામાં નણદલો એ ભાભીને વધાવવા માટે વ્યાકુળ વ્યાકુળ ફૂલડથી વધાવતા હોય, કેવા ગીત ગાતા હોય. આજ મારે બાળુ વાઘો મે હો ના પૂરજ ઉગ્યો રે. આજ મારે ઉત્તર ગુજરાતમાં હો ના પૂરજ ઉગ્યો રે. આજ મારે પાટણ શહેરમાં હો ના પૂરજ ઉગ્યો રે. આજ મારે બાલવાગો મે હો ના પૂરજ ઉગ્યો રે. આવા ગીત ગવાતા હોય કાળજાના કટકાના, આવી રીતે હારે જતી હોય. એમાં જયારે હોટી રમતા હોય ત્યારે સરખી શેરો ભાભીના ગીત કેવા ગાતા હોય. હડમો દાદન મોઢ સે ગાળા મને જાતા લાગે મારો રે, ચેહર માના મોઢ સે ગાળા મને જાતા લાગે મારો રે, શિકોતરના મોઢ સે ગાળા મને જાતા લાગે
લાગે વારો રે મેલડી મના મોઢ છે ગળા મને જાતા લાગે વારો રે જોગણી મના મોઢ છે રે ગળા મને જાતા લાગે વારો રે. સિંગર કેસેટ રજૂ કરે છે લીધા લગનિયા. લાલ પીળી લાઈટો કરો લાડડો મારે લીધા લગનિયા. એ કાળો છે કે ધોળો છે પણ લાડડો મારે મણિરાજ બારોટના સ્વરમાં લીધા લગનિયા. એ કાળી કાળી વાદળી મૂવી મન ચાલે નીચેની દુનિયા લીધા લગનિયા. અરે અરે કાળી કાળી વાદળી મૂવી મન ચાલે લગ્ન ગીતો અને ફટાણાની એક નવી જ કેસેટ લીધા આવા લગનિયા. લગ્ન ગીત ગવાતા હોય અને કાળજાનો કટકો જ્યારે હાહારે જતો હોય એમાં જ્યારે ગણપતિ બાપાની મૂર્તિ આગળ બેઠી બેઠી દીકરી રુદન કરતી હોય હાહારે જવું પડશે ઘૂંઘટ તાણવો પડશે એ ટાણે ઢોલે રમતા હોય સરખી શહેરો એના ગીત ગાતી હોય અને એ બેનપણીને રીઝવવા માટે કેવા ગીત ગાતી હોય. નદીને કિનારે રાયવર પતંગ ચડાવે નદીને કિનારે રાયવર પતંગ ચડાવે. આવા નદીની કિનારે પતંગ ચડાવતી હોય ને મેં ગણપતિ બાપાના પાસે ગીત ગાતી હોય. ગણેશે ડુંડાલા ગણપત છે જય સુઢાલા ગણેશે ડુંડાલા ગણપત છે જય સુઢાલા ગણેશે ડુંડાલા ગણપત છે જય સુઢાલા. એમાં જયારે લગ્ન ગીત કેવી રીતે ગાતા હોય કે હેવી જેવી જુગતીમાં હેવી જેવી જુગતીમાં હેવી જેવી જુગતીમાં મોની બાને પરણાવો રે હેવી જેવી જુગતીમાં હેવી જેવી જુગતીમાં મેઘલ બાને પરણાવો રે. રૂપિયા જોવે તો મારે ભવન ભાઈ ભરવાડને કે જોરે રૂપિયા જોવે તો મારે ગુલુભાઈ ચાવલાને કે જોરે એવી એવી જુગતીમાં રાજલ બાને પરણાવો રે એવી એવી જુગતીમાં મીતલ બાને પરણાવો રે એવી એવી જુગતીમાં પીરલ બાને પરણાવો રે. રૂપિયા જોવે તો મારે રામ ભાઈ ભીમાણીને કે જોરે રૂપિયા જોવે તો મારે રામ ભાઈ ભીમાણીને કે જોરે હેવી એવી જુગતીમાં હેવી એવી જુગતીમાં મેઘલ બાને પરણાવો રે રૂપિયા જોવે તો મારે કેસરી સિંહ સોલંકીને કે જોરે રૂપિયા જોવે તો રૂપિયા જોવે તો મારે નાયતા વાળાને કે જોરે રૂપિયા જોવે તો મારે કોઈ ગામમાં કે જોરે રૂપિયા જોવે તો મારે બનાતા વાળાને કે જોરે રૂપિયા જોવે તો મારે પાટણવાળાને તમે કે જોરે રૂપિયા જોવે તો મારે ગુલુભાઈ ચાવલાને કે જોરે. આવા જ્યારે લગ્ન ગીત ગવાતા હોય એવી એવી જુગતીમાં એવા ચોઘડીઓમાં લગ્ન કરતા હોય એમે જ્યારે પડલું ભરાતું હોય ઘરેણા લાવ્યા હોય અને કન્યાને આગણે જાનિયા ગીત ગાતા હોય કેવી રીતે સૂતા સોનીડા મે જગવ્યા લાડી તારે કારણીએ સૂતા સોનીડા મે જગવ્યા લાડી તારે કારણીએ સૂતા માળીડા
માંડી તારે કારણે. અને એમાં જ્યારે આવા લગ્ન ગીત ગવાતા હોય ત્યારે કે મારે સુરત શેર નતું હોરવું રે આશુ સર માર્યો. મારે સુરત શેર નતું હોરવું રે આશુ સર માર્યો. મારો ભોળો પાટણ વારો ભોળવ્યો રે આશુ સર માર્યો. કે મારો ભોળું ઝાલાવાડ ભોળું કાઠિયાવાડ ભોળું હોરઠ દેશ ભોળવ્યો રે આશુ સર માર્યો. મારા ભોળા હે મારા ભોળાનો ના ભઈને ભોળવ્યા રે આશુ સર માર્યો. હા બાપો બાપો તમે ભાવના બેન આવતા હોય લગ્નમાં ચોરીમાં ગીત ગવાતા હોય કેવા હે જોનમાં વેલી વેલી આવજે સોડ ગમતુડે મુખવા ખાવાને વેલી આવજે રે લો. તારે મારે નીડો હવે લાગ્યો સોડ ગમતોડે માયા કરે તો પૂરી કરજે રે લો. આયો પૂનમિયો મેળો સોરા જમતોડા મેળો માલવાને વેલો આવજે રે લો. એ આયો પૂનમિયો મેળો સોરા જમતોડા મેળો માલવાને વેલો આવજે રે લો. નથી કેતી કે નથી આવતી સોડ ગમતોડે ખોટા કરે છે તું બૈદા રે લો. નથી કેતી કે નથી આવતી સોડ ગમતોડે ખોટા કરે છે તું બૈદા રે લો. એ તારે મારે નીડો વે લાગ્યો સોરા જમતોડા તારે મારે નીડો વે લાગ્યો રે લો. એ માયા કરે તો પૂરી કરજે સોરા જમતોડા માયા કરે તો પૂરી કરજે રે લો. તો સાંભળ ભલે રમઝટ ડાયરો ભલે મુંબઈ થી આયા મારા દોસ્ત ને સલામ કરો. હે મુંબઈ થી આયા મારા દોસ્ત ને સલામ કરો. રાતનો આરામ કરો દિવસે ડોંગર વાઢો. રાતનો આરામ કરો દિવસે બાજરી વાઢો. હા हो मुंबई थी आया मारा दोस्त को सलाम करो. कॉलेज करो तो तुम्हें करी जानो नहीं तार लगना करो. कॉलेज करो तो करी जानो वेला हार नहीं तार कोरठ को तो पैणो तो पैणी जानो पैणो तो पैणी जानो नहीं तार घासले सोटो. जूनी ने रीसे पालो नवी ने कडला लाव्या. जूनी ने रीसे पाड़ी नवी ने रेडियो लायो.
નથણી નું કરું તને વાયદો રેલો એ નથી આવતો કે નથી કે તો સોરા રમતોડા ખોટા કરે છે તો વાયદા રેલો એ નથી આવતો કે નથી કે તો સોરા રમતોડા ખોટા કરે છે તો વાયદા રેલો એ આયો પૂન મેડો સોરા રમતોડા મેડો માલવાને વેલો આવજે રેલો તો સાંભળ લગનકારીને તમે ફરવા જાજો નહીંતર આબુ જાજો જૂનીને રીશે પાડી નવીને પિક્ચર જોયા જૂનીને રીશે પાડી નવીએ ફિલ્મ જોયો મુંબઈથી આયા મારા દોસ્તને સલામ કરો પૈણવા પેટ પહેરો ઘરે થઈને ધોતિયું પહેરો તો દાબેલી લઈને આવું સુડી રમતોડે પકોડી નો કરું તને વાંધો રેલો એ તારે મારે નડો લાગ સોરા રમતોડા તારે મારે નડો લાગો રેલો એ માયા કરે તો પૂરી કરજે સોરા રમતોડા માયા કરે તો પૂરી કરજે રેલો તો હંબર તું સોડી જા સોડી અલ્યા સોયા સોડી માની જાને રે કડલાને જોડ લે આવો સોડી રમતોડે દિલડી નો કરું તને વાયદો રેલો દાબેલી લઈને વેલો આવો સોડી રમતોડે ભજીયા નો કરું તને વાયદો રેલો લીમડા ઝૂલે તારી બાગમાં જ બિલાલા લીમડા ઝૂલે તારી બાગમાં એ લીમડા ઝૂલે તારી બાગમાં જ બિલાલા લીમડા ઝૂલે તારી બાગમાં બેજી એવો અટીલો ઝૂલે દરબાર રે વાલા મારા લીમડા ઝૂલે તારી બાગમાં વાલા મારા લીમડા ઝૂલે તારી બાગમાં એ લીમડા ઝૂલે તારી બાગમાં જ બિલાલા લીમડા ઝૂલે તારી બાગમાં લીમડા ઝૂલે તારી બાગમાં જ બિલાલા લીમડા ઝૂલે તારી બાગમાં ભલે ભલે હાલો ઢોલ દિયો ભલે બાપો બાપો હા મનડું મોયું દલડું ખોયું પહેલી નજરે જોન પ્રીત ખરી હળતા મોળતા થઈ હેતની રે વાતું એ વાતું મોરી ખરી વૈશાખ અંબાઈ મોરિયો મારો કંઠ લાવે કેરીયું નારીની જોવે નાર ઘોડે સુગંધ ગમી ગઈ શેરું મને પોહે બેહી પીરોસતી પોહે બેહીને ખવડાવતી મને પોહે બેહીને ખવડાવતી પાધર ગુમાવેલ પદા મુડી મુનિ યાદ તારી આવ